હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું દિવાળી માટે રવા માવાના ઘૂઘરા. દિવાળી ઉપર દરેક ગુજરાતી ઘરોમાં ઘૂઘરા ચોક્કસ બને છે અને એવી પણ એક કહેવત છે કે ઘૂઘરા ભરવાથી આપણું ઘર ભરાય છે, એટલે કે પૈસાની આપણને કોઈ કમી નથી રહેતી. એવી માન્યતા છે. તો દર વર્ષે દિવાળીમાં આપણે ઘૂઘરા ચોક્કસ બનાવીએ છીએ. તો ચલો પરફેક્ટ માપ સાથે રવા માવાના ઘૂઘરા કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. સૌથી પહેલાં ગેસ ઉપર આપણે એક પેન ગરમ કરવા મૂકીશું. એમાં આપણે 2.5 ટેબલ સ્પૂન એટલે કે અઢી મોટી ચમચી જેટલું રૂમ ટેમ્પરેચરનું ઘી ઉમેરીશું. અહીંયા હું મેઝરિંગ સ્પૂનના ટેબલ સ્પૂનનો જ યુઝ કરું છું, જેથી તમને માપમાં સરળતા રહે. હવે આની અંદર આપણે અડધો કપ જેટલો ઝીણો રવો ઉમેરી દઈશું, જે ગ્રામમાં 90 ગ્રામ છે. ટેબલ સ્પૂનમાં જોશું તો 8 ટેબલ સ્પૂન જેટલો રવો છે. હવે આપણે આને ઘીની અંદર ધીમા તાપે સહેજ કલર લાલ થાય અને સરસ સુગંધ આવે ત્યાં સુધી શેકી લેવાનો છે. અને આટલું જ ઘી તમારે રવો શેકવા માટે ઇનફ છે, કારણ કે જો વધારે ઘી એડ કરશો તો પછીથી આપણે એની અંદર માવો પણ ઉમેરીશું અને માવામાં પણ ઘી હોય છે. તો હવે આને હું ધીમા તાપે સતત હલાવતા રહીને શેકી લઈશ. સતત રવાને હલાવતા રહેવાનો છે, જેથી નીચેથી બળે નહીં. ધીમા તાપે 5 થી 7 મિનિટ માટે રવાને મેં શેક્યો છે અને તમે જોઈ શકો છો કે રવાનો કલર સરસ લાલ થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એની અંદર હું 1/4 કપ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરી દઈશ. કોપરાનું છીણ તમે વધુ ઓછું કરી શકો છો. 2 મોટી ચમચી આપણે ઝીણી સમારેલી બદામ ઉમેરી દઈશું. 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા કાજુ ઉમેર્યા છે. 1 મોટી ચમચી સૂકી દ્રાક્ષ ઉમેરીશું અને અડધી ચમચી જેટલો ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું. પેન આપણું ગરમ જ છે અને રવો પણ ગરમ છે, તો આપણે એને સતત હલાવતા રહીશું તો ડ્રાયફ્રૂટ અને કોપરાનું છીણ બધું જ સરસ શેકાઈ જશે. ગેસ મેં બંધ કરી દીધો છે, તો બંધ ગેસમાં જ આપણે 2 મિનિટ એને હલાવતા રહેવાનું છે, તો બધું સરસ શેકાઈ જશે. તો તમે જોઈ શકો છો બંધ ગેસમાં જ 2 મિનિટ મેં હલાવતા રહીને બધું શેકી લીધું છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને સેમ પેનની અંદર જ આપણે માવો શેકી લેવાનો છે. તો સેમ પેનની અંદર હું 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો મીઠો માવો ઉમેરું છું, જે ગ્રામમાં 110 ગ્રામ માવો છે. માવાને મેં છીણીને લીધો છે. હવે આ માવાને આપણે ધીમા તાપે 2 થી 3 મિનિટ માટે શેકી લેવાનો છે, જેથી એમાંથી થોડુંક ઘી અલગ થઈ જાય અને માવો પણ સરસ શેકાઈ જાય. અહીંયા મેં હોમમેડ માવો લીધો છે અને માવાની રેસીપીની લિંક હું આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી તમે જોઈ શકો. તમે ચાહો તો રેડીમેડ માવો પણ લઈ શકો છો. બે થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે માવાનો પણ કલર સરસ બદલાઈ ગયો છે અને એમાંથી ઘી પણ ઘણું બધું અલગ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરીને માવાને રવાની સાથે જ એક જ પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે અને પંખાની નીચે મૂકીને આપણે બધું જ ટોટલી ઠંડુ થવા દેવાનું છે. ગરમ મિશ્રણમાંથી આપણે ઘૂઘરા નહીં બનાવીએ અને ઠંડુ થાય પછી જ આપણે એની અંદર ખાંડ પણ ઉમેરીશું. આ મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે લોટ પણ બાંધી લઈશું. તો આને બરાબર પહેલાં મિક્સ કરી લેવાનું છે. લોટ બાંધવા માટે એક થાળાની અંદર આપણે 1.5 કપ જેટલો મેંદો ઉમેરીશું. 1 કપ મેંદો ગ્રામમાં 130 ગ્રામ થાય છે, તો 1.5 કપ એટલે કે આપણે 195 ગ્રામથી લઈને 200 ગ્રામ જેટલો મેંદો લીધો છે. હવે મોણ માટે અહીંયા મેં થોડું ઘી પીગાળી લીધું છે. એમાંથી આપણે 2.5 ટેબલ સ્પૂન એટલે કે અઢી મોટી ચમચી જેટલું ઘી મોણ માટે એડ કરીશું. ઘીને આપણે બરાબર મસળીને લોટની અંદર મિક્સ કરી લેવાનું છે અને આપણે એમાં એટલું મોણ ઉમેરવાનું છે કે આપણે હાથથી મુઠ્ઠી વાળીને જોઈએ તો સરસ એની મુઠ્ઠી બંધાવી જોઈએ. લોટ વિખેરાવું ના જોઈએ. ઘીનું મોણ જો તમે સરસ રીતે નાખ્યું હશે તો ઘૂઘરા ખૂબ જ સરસ બનશે. તો અહીંયા મેં સરસ રીતે ઘીને લોટમાં મિક્સ કરી લીધું છે અને આ રીતે મુઠ્ઠી વાળીને જોઈશું તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ મુઠ્ઠી બંધાઈ રહી છે. તો થોડું થોડું કરીને આપણે એની અંદર પાણી ઉમેરીશું અને મીડિયમ કઠણ લોટ બાંધી લઈશું. અહીંયા મેં અડધો કપ એટલે કે 120 ml પાણી લીધું છે અને આ નોર્મલ સાદું જ પાણી લીધું છે, ગરમ કે ઠંડુ નથી. તો થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને આપણે લોટ બાંધી લઈશું. આ લોટ આપણે પોચો તો બિલકુલ નથી બાંધવાનો, નહીં તો આપણા ઘૂઘરા જે છે એ ખસ્તા નહીં બને. તો થોડું થોડું કરીને જ પાણી ઉમેરીશું અને મીડિયમ કઠણ લોટ બાંધી લઈશું. અહીંયા મેં અડધો કપમાંથી 1/3 કપ જેટલું જ પાણી યુઝ કર્યું છે અને હવે વધારે પાણી ઉમેરવાની જરૂર નથી. આટલામાં જ આપણો લોટ બંધાઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે મેં મીડિયમ કઠણ લોટ બાંધી લીધો છે અને એને બરાબર મસળી પણ લીધો છે. હવે એની ઉપર કોટનનું એક કપડું ભીનું કરીને નીચવીને ઢાંકી દઈશું અને એને 15 થી 20 મિનિટનો રેસ્ટ આપી દઈશું. ઘૂઘરાનું સ્ટફિંગ ઠંડુ થઈ ગયા પછી હાથથી મસળીને માવાને મેં રવા સાથે મિક્સ કરી લીધું છે
હવે આની અંદર આપણે 1/4 કપ જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. ગ્રામમાં આ 30 ગ્રામ જેટલી દળેલી ખાંડ છે અને ટેબલ સ્પૂનમાં 3 ટેબલ સ્પૂન છે. હાથથી જ આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા મેં મીઠો માવો લીધો હતો એટલે મેં ખાંડ ઓછી લીધી છે. જો તમે મોળો માવો લેતા હોય તો ખાંડ તમારે 1/4 કપ કે પછી તમારા સ્વાદ મુજબ નાખવાની છે. 15 મિનિટનો રેસ્ટ આપ્યા પછી લોટને આપણે 2 થી 3 મિનિટ માટે મસળી લેવાનો છે અને લોટ બરાબર મસળાઈ જાય એ પછી આપણે એમાંથી મીડિયમ સાઇઝના લુવા તોડીને તૈયાર કરી લઈશું. લુવા એકદમ નાના ના તોડવા, નહીં તો એની અંદર સ્ટફિંગ વધારે નહીં આવી શકે અને ઘૂઘરા ભરવામાં પણ તમને પરેશાની થશે. હવે એક પાટલીની ઉપર આપણે એક લુવો મૂકીશું અને એની આપણે મીડિયમ પૂરી વણી લેવાની છે. એકદમ વધારે પતલી પણ નહીં અને એકદમ વધારે જાડી પણ નહીં, એ રીતની આપણે પૂરી વણીશું. જ્યારે આ રીતની પૂરી વણાઈ જાય ત્યારે પૂરીને આપણે આ રીતે હાથમાં લઈ લઈશું અને એની અંદર આપણે જે રવા માવાનું સ્ટફિંગ બનાવ્યું હતું એમાંથી 2 થી 2.5 ચમચી જેટલું સ્ટફિંગ આ રીતે સેન્ટરમાં મૂકીશું. સ્ટફિંગ સાઈડ ઉપર કિનારી પર ના લાગી જાય એ જ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો જો ત્યાં રવો કિનારી પર લાગી ગયો તો ઘૂઘરો બરાબર સીલ નહીં થાય. હવે મેં થોડુંક પાણી લઈ લીધું છે, એ આપણે આ રીતે કિનારી ઉપર લગાવી દઈશું. આ રીતે કિનારી ઉપર પાણી લગાવી દેવાથી ઘૂઘરા સરસ ચોંટી જાય છે અને તેલમાં તળતી વખતે ખુલતા નથી. તો અહીંયા મેં કિનારી ઉપર પાણી સરસ રીતે લગાવી દીધું છે. હવે આપણે ઘૂઘરાને સૌથી પહેલાં તો આ રીતે સેન્ટરમાંથી સીલ કરી લઈશું. સેન્ટરના છેડા સીલ કર્યા પછી તમારે લોટને દબાવતા રહીને નીચેની તરફ ઘૂઘરાને સીલ કરી લેવાનો છે અને આ રીતે બધી જ બાજુથી આપણે ઘૂઘરાને સીલ કરી દઈશું. ઘૂઘરો આ રીતે બરાબર સીલ થઈ જાય પછી આપણે એમાં ડિઝાઇન બનાવી લેવાનું છે. તો ડિઝાઇન બનાવવા માટે જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે તમારે આ રીતે લોટને ખેંચીને થોડુંક ટ્વિસ્ટ કરવાનું છે. ફરીથી લોટને ખેંચીને થોડુંક ટ્વિસ્ટ કરીને વાળી દેવાનું છે. આ રીતે આપણે એન્ડ સુધી ડિઝાઇન બનાવતા રહીને આગળની તરફ આવવાનું છે. એન્ડમાં જો થોડોક લોટ વધી જાય તો તમારે સાવધાનીથી એને તોડી લેવાનો છે આ રીતે, અને એને પણ આપણે સીલ કરી લઈશું. આ જ રીતે આપણે બધા જ ઘૂઘરા બનાવીને તૈયાર કરી લઈશું. હવે જો તમને હાથમાં પૂરી લઈને સ્ટફિંગ ફિલ કરવામાં મુશ્કેલી આવતી હોય તો તમારે પાટલા ઉપર જ પૂરી રાખવાની છે. પૂરીને હાથમાં નથી ઉઠાવવાની અને 2 થી 2.5 ચમચી જેટલું સ્ટફિંગ મૂકીને કિનારી પર પાણી લગાવ્યા પછી આપણે સેન્ટરના બંને છેડાને આ રીતે જોઈન્ટ કરી લઈશું અને આખા ઘૂઘરાને આપણે આ રીતે સીલ કરી લેવાનું છે. આ ઘૂઘરાની અંદર મને થોડુંક સ્ટફિંગ ઓછું લાગે છે. ઘૂઘરો મને હજી પણ પોલો લાગે છે, તો 1/2 ચમચી સ્ટફિંગ હું સાઈડ પરથી એની અંદર ભરી લઈશ. બસ તમારે કિનારી ઉપર રવો ના ચોંટી જાય એ જ વાતનું ધ્યાન રાખવાનું છે, નહીં તો ઘૂઘરો બરાબર સીલ નહીં થાય અને તેલમાં તળતી વખતે છૂટો પણ પડી જશે. તો આ રીતે સ્ટફિંગ દબાવીને એને પણ બરાબર સીલ કરીને આપણે ડિઝાઇન બનાવી લેવાની છે. જો તમને હાથથી ડિઝાઇન બનાવવાનું ના ફાવતું હોય તો તમે ઘૂઘરા બનાવવાના મોલ્ડનો પણ યુઝ કરી શકો છો, પણ એનાથી ડિઝાઇન એટલી સારી નથી દેખાતી જેટલી આપણે હાથથી બનાવીએ છીએ. તો મને હાથથી જ બનાવેલા ઘૂઘરા વધારે પસંદ આવે છે. આ જ રીતે આપણે બાકીના બધા જ ઘૂઘરા તૈયાર કરીને એને ભીના કપડાથી ઢાંકતા રહેવાનું છે જેથી એ સુકાઈ ના જાય. તો તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો ઘૂઘરો બન્યો છે. અહીંયા મેં બધા જ ઘૂઘરા તૈયાર કરી લીધા છે અને ફક્ત 2 થી 3 જ ચમચી જેટલું સ્ટફિંગ વધ્યું છે, જેને તમે એમનેમ ચમચીથી ખાઈ લેશો તો પણ ચાલશે. તો હવે આને આપણે તળવા માટે તેલ પણ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. એમાં થોડોક લોટ નાખીને ચેક કર્યું છે. તેલ સરસ ગરમ છે તો ગેસની ફ્લેમ ધીમી કરીને આપણે એક એક કરીને એમાં ઘૂઘરા ઉમેરીશું અને ધીમા તાપે આપણે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી એને ફ્રાય થવા દઈશું. ઘૂઘરા તળવા માટે તેલ સરસ ગરમ હોવું જોઈએ, પણ ધીમા તાપે જ એને ફ્રાય કરવાના છે, નહીં તો એ અંદરથી પોચા રહી જશે. વચ્ચે વચ્ચે એને જારાની મદદથી પલટાવતા રહીને ફ્રાય કરીશું. જો તમે ફાસ્ટ ફ્લેમ ઉપર ઘૂઘરા તળશો તો એ કાચા તો રહી જ જશે અને એના ઉપર ઘણા બધા બબલ્સ પણ આવશે જે બિલકુલ સારા નહીં દેખાય. 10 થી 12 મિનિટ પછી આપણા ઘૂઘરા સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે અને એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો આપણે એક જારાની મદદથી એને બહાર એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈએ. તો આ રીતનો જારો લઈને આપણે જારાને કઢાઈની ઉપર આ રીતે થોડુંક ટેપ કરી લઈશું જેથી જે એક્સેસ તેલ હોય એ બધું કઢાઈમાં જ પડી જાય. સેમ આ જ રીતે આપણે બાકીના ઘૂઘરાને પણ ધીમા તાપે જ તળી લેવાના છે.
આ ઘૂઘરા પણ મેં ધીમા તાપે તળીને બહાર કાઢી લીધા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ ઘૂઘરા બન્યા છે. ફ્રેન્ડ્સ, ઘૂઘરાને મેં ગાર્નિશ કરવા માટે થોડાક બદામ, પિસ્તા અને ગુલાબની પાંખડી મૂકી દીધી છે, જેથી એ દેખાવમાં પણ સુંદર લાગે. આ દિવાળી ઉપર તમે પણ આ રવા માવાના ઘૂઘરા ચોક્કસથી બનાવજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.